तो जुओ मोनोहेलो आल्केनનું આપણે आयुपीसी नामकरण दर्शावવાનું છે। सूत्र पहला अहींया लखी दईए। उदाहरण नंबर 1 पहलू उदाहरण है CH3Cl। उदाहरण नंबर 2 CH3CH2Cl। नंबर 3 CH3CH2CH2Cl। नंबर 4 CH3CHCl CH3। नंबर 5 CH3CH2CH2CH2 BR अहींया चेंज कर्यो छे मैं। नंबर 6 CH3CHCH3 CH2Cl। नंबर 7 मिथाइल अंदर लई जाओ हजू CH3CH2 CHCH3 BR। नंबर 8 CH3 CBR CH3 अथवा CH3CCH3 ट्वाइस BR आ रीते पण आई सके। उदाहरण नंबर 9 CH3CH2CH2CH2I। नंबर 10 CH3CHCH3CH2CH2I। नंबर 11 CH3CH2CH CH3CH2I। नंबर 12 CH3CH2CH2 CHCH3I। नंबर 13 CH3CHI CH2 CH2 CH3। नंबर 14 CH3CH2 CHI CH2 CH3। नंबर 15 CH3CI CH3 CH2 CH3। बराबर छे हजू बंधारण बीजा जोईए पछी एमां सौथी पहेला आनुं नामकरण समजता जईए। तो पहलू जे संयोजन आप्युं छे एमां सौथी पहेला આપણે કીધું એ મુજબ કે RX એટલે હેલો આલ્કેન કહેવાય। તો મતલબ સૌથી પહેલાં હેલો પૂર્વક વાપરો એટલે અહીંયા આવશે ક્લોરો અને ત્યાર પછી એક કાર્બન ધરાવતો આલ્કેન એટલે મીથેન, જેને આપણે આગળ મિથાઇલ ક્લોરાઇડ તરીકે નામ આપેલું છે। ચલો એ જ પ્રમાણે 2 કાર્બન છે તો ક્લોરો ઇથેન। 3 કાર્બન છે તો 3 કાર્બનમાં આવે તો જુઓ બંધારણીય સમઘટકો આવ્યા। તો સમઘટકતાનો પ્રશ્ન અહીંયાથી સ્ટાર્ટ થયો। સમઘટકો જે આપ્યા છે એમાં સૂત્ર છે C3H7 3 ને 2 5 ને 2 7 અને Cl। તો C3H7Cl અણુસૂત્ર ધરાવતા સંયોજનના શક્ય બંધારણીય સમઘટકો દર્શાવી તેનું IUPAC નામ આપો। તો બીજો નિયમ હવે આપણે ધ્યાન રાખવાનો। સૌથી પહેલાં લાંબી શૃંખલા નક્કી કરો અને શૃંખલા નક્કી કર્યા બાદ હેલોજનનો ક્રમ ઓછો આવે એ તરફથી નંબરિંગ સ્ટાર્ટ કરો। તો લાંબી શૃંખલા 3 કાર્બન, હેલોજનનો ક્રમ અહીંયાથી ઓછો આવે કારણ કે અહીંયાથી નંબર આપશો તો ત્રીજો નંબર આવશે 1 2 3। અહીંયાથી નંબર આપશો પહેલા જ નંબર ઉપર છે તો પહેલા જ નંબર ઉપર અહીંયા હેલોજન જોડાયેલો અને સૌથી પહેલાં એનું ક્રમ સાથે નામ લખાય તો નામ થશે 1 ક્લોરોપ્રોપેન। ચલો એ જ પ્રમાણે આની અંદર લાંબી શૃંખલા 3 કાર્બન, નંબરિંગ તમે જુઓ અહીંયાથી નંબર આપશો તો એ બીજો નંબર, અહીંયાથી નંબર આપશો તો એ બીજો નંબર, બંને બાજુથી ગમે તે આપી શકાય। તો 1 2 3 તો બીજા નંબર ઉપર હેલોજન છે તો નામ થશે આનું 2 ક્લોરોપ્રોપેન। ચલો ત્યાર પછી 4 કાર્બન છે। ફરી બીજો પ્રશ્ન આની અંદર બરાબર સમજાવું છું બીજા પ્રશ્નો કયા છે આની અંદરથી સમઘટકો પતે એટલે। તો આના માટે આપણી પાસે સૂત્ર આવશે C4H9BR બરાબર। C4 3 ને 2 5 5 ને 4 9 હાઇડ્રોજન અને 1 બ્રોમિન। C4H9BR અણુસૂત્ર ધરાવતા સંયોજનના શક્ય બંધારણીય સમઘટકો દર્શાવી તેનો IUPAC નામ આપો। તો પહેલું બંધારણ હંમેશા રેખીય બનાવો। રેખીય બંધારણમાં 4 કાર્બન। હવે 4 કાર્બનની અંદર બ્રોમિન અહીંયા પહેલા નંબર ઉપર છે, પહેલા નંબર ઉપર છે તો નંબરિંગ અહીંયાથી સ્ટાર્ટ થાય તો નામ થશે આનું 1 બ્રોમો 4 કાર્બન ધરાવતો આલ્કેન એટલે ब्यूटेन। હવે શું કર્યું, આ જે મિથાઇલ સમૂહ છે એને હું અંદર લઈ ગયો। જુઓ
તો બીજું એક બંધારણીય સમઘટક આવ્યો. એમાં સૌથી પહેલાં લાંબી શૃંખલા 4 કાર્બન. બ્રોમિનનો ક્રમ ઓછો આવે એ બાજુથી નંબર આપો તો અહીંયાથી નંબર આવશે. હવે એમાં વિસ્થાપિત સંયોજન આપેલું છે. વિસ્થાપિત સંયોજન આપેલું હોય ત્યારે એક રૂલ્સ તમારે એની અંદર એડ કરી દેવાનો કે જો ક્રિયાશીલ સમૂહ જુદા જુદા હોય તો હંમેશા આલ્ફાબેટિકલ ઓર્ડરમાં એનું નામ લખવાનું છે. તો આલ્ફાબેટિકલ ઓર્ડરમાં સૌથી પહેલાં આવે બ્રોમો, પછી આવે મિથાઇલ. તો નંબરિંગ નામ એના સાથે સ્ટાર્ટ થશે. તો નામ થશે આનું 1 બ્રોમો, 2 મિથાઇલ અને લાંબી શૃંખલા 3 કાર્બન છે તો પ્રોપેન. ચલો તો બીજું એક આ સમઘટક. ફરી શું કર્યું? આ મિથાઇલને અહીંયા લઈ ગયો એટલે આ મિથાઇલ જેવો અહીંયા આવ્યો એની જગ્યાએ તમે બંધારણમાં શું કરી શકો છો? આને અહીંયાથી હટાવીને બ્રોમિન મૂકી દો અને અહીંયા CH3 ગોઠવી દો આ રીતે. તો પણ સરખું જ છે વસ્તુ. મિથાઇલને તમે અહીંયા લઈ ગયા તો અહીંયા મિથાઇલ મૂકશો તો કાર્બન નંબર 1 2, બીજા નંબર પર બ્રોમિન. અહીંયા મૂકી દો તો એ બીજા નંબર પર બ્રોમિન છે. તો અહીંયાથી નંબરિંગ સ્ટાર્ટ કરશું. તો નામ થશે આનું 2 બ્રોમો બ્યુટેન. ચલો ત્યાર પછીના બંધારણમાં મેં શું કર્યું? હવે આ મિથાઇલને તમે અહીંયા લઈ ગયા પછી આગળ તો જઈ નહીં શકે એટલે બ્રોમિનને સીધો શું કરી દો? અંદર લાવી દીધો. બ્રોમિન અંદર લાયા તો એક બંધારણ આ રીતે લખી શકો અથવા આ રીતે. તો આમાં તમે જુઓ લાંબી શૃંખલા 3 કાર્બન છે. અહીંયા લાંબી શૃંખલા આપણે ઊભી બતાવેલી છે. તો નંબરિંગ સ્ટાર્ટ કરો. ગમે તે બાજુથી નંબર આપશો સરખો જ નંબર છે. તો ધારો કે હું અહીંયાથી નંબર આપું તો 2 વિસ્થાપિત સમૂહ આવી ગયા ફરીથી. તો આલ્ફાબેટિકલ ઓર્ડરમાં લખો તો સૌથી પહેલાં આવશે બ્રોમો તો 2 બ્રોમો, ત્યાર પછી 2 મિથાઇલ અને ત્યાર પછી આવશે 3 કાર્બન ધરાવતી શૃંખલા એટલે પ્રોપેન. ચલો ફરી પાછો ક્વેશ્ચન અહીંયા ચેન્જ થશે. 5 કાર્બન થઈ ગયા. હવે 5 કાર્બન ધરાવતું સંયોજન એટલે C5H12ની જગ્યાએ 11 અને અહીંયા આપી દીધો છે I. C5H11I અણુસૂત્ર ધરાવતા સંયોજનના શક્ય બંધારણીય સમઘટકો દર્શાવી તેના IUPAC નામ આપો. સૌથી પહેલાં રેખીય બંધારણ. રેખીય બંધારણમાં આયોડિનનો પહેલો જ નંબર અહીંયાથી આવશે. પૂર્વ વપરાશે આયોડો તો નામ થશે 1 આયોડો. 5 કાર્બન ધરાવતો આલ્કેન એટલે પેન્ટેન. ચલો હવે શું કર્યું? આ મિથાઇલનું અંદર લઈ ગયો તો બંધારણ આવ્યું. એમાં લાંબી શૃંખલા સૌથી પહેલાં 4 કાર્બન. હેલોજનનો ઓછો ક્રમ આવે એ બાજુથી નંબર 1 2 3 4. તો પહેલા જ નંબર ઉપર 2 વિસ્થાપિત સમૂહ થઈ ગયા આયોડો અને મિથાઇલ. તો આલ્ફાબેટિકલ ઓર્ડરમાં જે પહેલો આવે એ પ્રમાણે તમારે નામ આપવાનું છે. તો પહેલો કોણ આવશે? આયોડો. તો નામ થશે 1 આયોડો 3 મિથાઇલ. 4 કાર્બન ધરાવે છે એટલે બ્યુટેન લાંબી શૃંખલામાં. ચલો ત્યાર પછી હવે શું કર્યું? આ મિથાઇલને હું અહીંયા લઈ જાઉં છું. તો જુઓ બીજું એક બંધારણ આવ્યું. લાંબી શૃંખલા ચેન્જ નથી થતી. આયોડિનનો ક્રમ એનો એ જ રહે છે પણ ક્રમ શું બદલાઈ ગયો? મિથાઇલનો ક્રમ બદલાય છે. જુઓ અહીંયા 3જા નંબર ઉપર હતો, અહીંયા 2જા નંબર ઉપર. તો આનું નામ થશે 1 આયોડો 2 મિથાઇલ 4 કાર્બન એટલે બ્યુટેન. ચલો ત્યાર પછી શું કર્યું? મિથાઇલને અહીંયા લઈ ગયો. મિથાઇલ અહીંયા લઈ ગયો એટલે બંધારણ આ રીતનું આવ્યું. લાંબી શૃંખલા ચેક કરો કેટલા કાર્બન થાય? 4 5. ઘણા સ્ટુડન્ટ આમાં શું કરશે? લાંબી શૃંખલા સરે આગળ 2માં બતાવી એમાં આ જ શૃંખલા આવી હતી તો આ ફરી એની જ શૃંખલા છે ને, કોઈ ફરક પડ્યો? હા ફરક પડે. લાંબી શૃંખલા તમે જુઓ 5મો કાર્બન દર્શાવે છે આમાં. એટલે ટોટલ કાર્બન કેટલા ગણાય? 5. એટલે પેન્ટેન આપેલો છે. એમાંય વિસ્થાપિત સમૂહ આયોડિન છે તો નંબરિંગ અહીંયાથી આવશે એ ઓછામાં ઓછો ક્રમ દર્શાવે છે. તો કયા નંબર ઉપર આવી ગયો આયોડિન? 2જા નંબર ઉપર. તો એના પરથી નામ થશે 2 આયોડો 5 કાર્બન એટલે પેન્ટેન. ચલો ત્યાર પછી આમાં તો જો ક્લિયર છે. 5 કાર્બન ધરાવતી લાંબી શૃંખલા. ડાબી બાજુથી નંબરિંગ આવશે 1 2 3 4 5. એટલે હવે શું કર્યું? આની અંદર તમે જુઓ કે આ બંધારણમાં તમારી પાસે 2જા નંબર પર આયોડિન છે એટલે પછી મેં શું કર્યું? આયોડિનને હું અંદર લઈ જવાનું વિચાર. હવે આયોડિનને અંદર લાવ્યો એટલે બંધારણ એક આવ્યું. તો આ બંધારણ ને આ બંધારણમાં તમે જુઓ નામમાં કોઈ ફરક પડે છે? અહીંયા 2જા નંબર પર આયોડિન તો 2 આયોડો પેન્ટેન. અહીંયા 2જા નંબર પર આયોડિન તો 2 આયોડો પેન્ટેન. મતલબ આ સમઘટક એનો મળશે નહીં. ચલો તો અહીંયાથી સમઘટકને હવે ચેન્જ કરીએ. આયોડિન 2જા નંબર પર આવ્યો, અંદર લઈ ગયા. તો હવે શું કર્યું? આયોડિનને આપણે 3જા નંબર પર લઈ ગયા. બંને બાજુથી ક્રમ એક સરખો. તો આ બંધારણ નંબર 13 અહીંયા હું દર્શાવી દઈશ. તો આની અંદર આનું નામ થશે 1 2 3 4 5. બંને બાજુથી ત્રીજો જ નંબર ઉપર છે તો નામ થશે 3
આયોડો પેન્ટેન, અને એની અંદર ફરી પાછા આયોડિન તમે હજુ આગળ લઈ જશો, ફરી બંધારણ આનું આવશે. તો મતલબ હવે આયોડિનને આગળ પાછળ કરતાં કોઈ બીજો સમઘટક મળતો નથી. તો હવે શું કર્યું, મિથાઇલ જેવો આપણે અંદર લાવ્યા હતા આની અંદર, એમાં જોડે જોડે આયોડિનને પણ લાવી દીધું. તો આયોડિનને પણ લાવી એટલે એક આ બંધારણ આવ્યું. તો 14 નંબર આને હું આપી દઉં. તો લાંબી શૃંખલા 4 કાર્બન, હેલોજનનો ક્રમ ઓછો, ડાબી બાજુથી નંબર આપી દો. 2 વિસ્થાપિત સમૂહ, આલ્ફાબેટિકલ ઓર્ડરમાં જાઓ. પહેલો આયોડો આવશે તો 2 આયોડો 2 મિથાઇલ 4 કાર્બન એટલે બ્યુટેન કહી શકાય. બરાબર, આ રીતના એના બંધારણ છે. હવે શું કરો, આ આયોડિનને બાજુમાં લઈ જાઓ એટલે બીજો એક સમઘટક આવી શકશે. ચલો, તેમાં અહીંયાથી હું આને હટાવી દઉં છું. જે ક્વેશ્ચન આપણે જરૂર છે એના માટે થોડીક જગ્યા રહેવા દઉં છું. તો એક્ઝામ્પલ નંબર 15 નેક્સ્ટ આની અંદર. તો આપણું જે બંધારણ છે હવે એમાં આયોડિનને આપણે બાજુના પડોશી કાર્બન ઉપર લઈ ગયા. તો CH3 CH CH3 CH I CH3. લાંબી શૃંખલા જુઓ, આની અંદર કેટલા કાર્બન? 4. હેલોજનનો ક્રમ ઓછો, અહીંયાથી આવશે બીજા નંબર, અહીંયાથી ત્રીજો નંબર આવે. તો હવે 2 વિસ્થાપિત સમૂહ થઈ ગયા ફરીથી. તો નામ થશે આનું 2 આયોડો 3 મિથાઇલ 4 કાર્બન ધરાવતો આલ્કેન એટલે બ્યુટેન. ચલો, મિથાઇલને તમે આયોડિનને અહીંયા લઈ જાઓ. આયોડિનને અહીંયા લઈ જશો તો પાછું આ બંધારણ આવશે. મિથાઇલને તમે અહીંયા લઈ જાઓ, મિથાઇલને અહીંયા લઈ જશો તો ફરી પાછું આ બંધારણ આવશે. બરોબર છે. પછી ધારો કે તમે મિથાઇલને અહીંયા લાવી દેશો, મિથાઇલને અહીંયા લાવી દેશો તો પાછું આ બંધારણ આવશે. મતલબ આ રીતની બંનેની ગોઠવણીથી બંધારણ હજુ કોઈ નવું મળતું નથી. હવે શું કરો, આયોડિનને છેડા ઉપર રાખો જેમ અહીંયા છે એ મુજબ, અને 2 મિથાઇલને અંદર લઈ જાઓ તો એક બંધારણ આપણને આ રીતે પણ મળી શકશે. CH3C CH3 ટ્વાઇસ અને અહીંયા આવશે CH2I. પોસિબલ છે આ રીતે. ચલો, તો લાંબી શૃંખલા સૌથી પહેલાં 3 કાર્બન, 2 વિસ્થાપિત સમૂહ મિથાઇલ સમાન અને એક આવ્યો આયોડો. આયોડિનનો ક્રમ ઓછો આવે, બાજુથી નંબર આપો 1 2 3. તો સૌથી પહેલાં તો આનું નામ લખાશે 1 આયોડો. ત્યાર પછી 2 સમાન વિસ્થાપિત સમૂહ આપેલા છે. હવે 2 જો સમાન વિસ્થાપિત સમૂહ આપેલા હોય તો પછી શું કરવાનું, ડાયપૂર્વક વાપરો. તો ડાયપૂર્વક વાપરતા પહેલાં બંનેનો ક્રમ 2 2 પછી ડાય મિથાઇલ, લાંબી શૃંખલા 3 કાર્બન છે તો પ્રોપેન. તો આ એનું IUPAC નામ થયું, 1 આયોડો 2 2 ડાયમિથાઇલ પ્રોપેન તરીકે આને ઓળખવામાં આવે છે. ચલો, તો આપણો જે ક્વેશ્ચન છે એના ઉપર જે સૌથી પહેલો ક્વેશ્ચન આની અંદરથી C4H9Br ના શક્ય બંધારણીય સમઘટકો કેટલા? 1 2 3 અને 4. ક્વેશ્ચન 1 આપણો. હવે બીજો ક્વેશ્ચન, બંધારણીય સમઘટકોમાં સ્થાન સમઘટક કયા છે એ જુઓ. તો સ્થાન સમઘટક ખબર કઈ રીતે પડશે, તમે જે મેઇન આલ્કેનનું નામ લખશો ને એ આલ્કેનના નામ ઉપરથી તમને ખબર પડશે. આલ્કેનનું નામ સમાન હશે, આગળ ક્રિયાશીલ સમૂહનો ક્રમ જુદો જુદો હશે તો એ શું કહેવાય, એના સ્થાન સમઘટક કહેવાય. અણુસૂત્ર સમાન પણ ક્રિયાશીલ સમૂહના સ્થાન જુદા જુદા હોય તેને સ્થાન સમઘટક કહેવાય. તો અહીંયા તો મતલબ આનો કોઈ સ્થાન સમઘટક છે નહીં. અથવા અહીંયા છે આપેલો જુઓ બ્રોમિન, 1 બ્રોમોબ્યુટેન 2 બ્રોમોબ્યુટેન. તો આ બંને શું કહે, એકબીજાના સ્થાન સમઘટક. જ્યારે બાકી જે રહ્યા એ બધા શું કહેવાય, શૃંખલા સમઘટક તરીકે ઓળખવામાં. ચલો, એવો પ્રશ્ન આની અંદરથી પણ આવશે. પહેલાં શક્ય સમઘટકો કેટલા છે જુઓ, 1 2 3 4. આને તો કેન્સલ કર્યો, 5 6 7 અને 8 શક્ય સમઘટક જે આગળ આપણે સામાન્યમાં પણ બતાવ્યા હતા. હવે એમાં પણ પ્રાથમિક દ્વિતીયક તૃતીયક શોધી નાખવાના તમારી રીતે. શૃંખલા સમઘટકો કેટલા છે, તો શૃંખલા સમઘટકોમાં પેરેન્ટ ચેન અલગ અલગ હોય. પેરેન્ટ ચેન અલગ અલગ મતલબ કે તમારી પાસે જે લાંબી શૃંખલા આપો છો ને એ અલગ અલગ નામ દર્શાવતી હોય, તે પેરેન્ટ ચેન અલગ હોય, એના શૃંખલા સમઘટક કહેવાય. સ્થાન સમઘટકમાં હેલોજન તમે જે ગોઠવ્યું છે, હેલોજનનો નંબરિંગ અલગ હોય, પાછળ પેરેન્ટ ચેઇન સમાન હોય. તો પેરેન્ટ ચેઇન સમાન હોય એ મુજબ જો જોવા જઈએ તો આની અંદર પેન્ટેનવાળા આ 2 છે જુઓ, બરાબર. આ 2 પેન્ટેનવાળા આપે, એની અંદર અહીંયા બીજા નંબર પર છે, અહીંયા ત્રીજા નંબર પર. તો આ બંને શું કહેવાય, એકબીજાના સ્થાન સમઘટક કહી શકાય. બ્યુટેનવાળાની અંદર તમે જુઓ 2 આયોડો 2 મિથાઇલ બ્યુટેન, 1 આયોડો 2 મિથાઇલ બ્યુટેન. તો આયોડિનનો ક્રમ બદલાયો તો આ પણ શું કહેવાય, સ્થાન સમઘટક જ એકબીજાના કહી શકાય છે. તો આ રીતનું આપણી પાસે હેલો આલ્કેન માટે નામકરણ છે.
હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સાયક્લોઆલ્કેન જો આપેલો હોય જોડાયેલો તેનું નામકરણ કઈ રીતે છે એ પણ સમજી શકીએ છીએ. બરાબર, એને આપણે સમજાવવાનો પ્રયત્ન કરીશું.